पशु सहाय माटेनुं जे आंदोलनों जे मामलो छे ते वधु उग्र बनी रह्यो छे। जो गौशाळानी जो वात करवामां आवे तो जे गौशाळाना जे संचालको छे ते हवे आक्रमक मूडमां जोवा मळी रह्या छे। जो के पापड़ जे जलाराम गौशाळाना ट्रस्टीओने स्वयंसेवको द्वारा आजे रामधूम बोलावी छे। जलाराम जे गौशाळा खाते जे रामधूम बोलावी अने गायोने फरी वार रोड सुधी लावी छे, तो वारंवार रजूआतो थता जे सरकार द्वारा जे गौशाळाओनी जे माग न स्वीकारता आजे जलाराम गौशाळा बाबत द्वारा आजे रामधूम बोलावी अने जे गायो छे ते गायोने फरी वार रोड सुधी लावी छे। जो हवे सरकार जो अमारी जो रजूआत नहीं सांभळे तो जे टूंक समय में उग्र आंदोलन करवामां आवशे तेवी चीमकी पण जे छे ते उच्चारी छे। तो जे बनासकांठाना जे पशु सहाय माटेना जे आंदोलनो छे ते आंदोलनो उग्र बनी जोवा मळी रह्या छे। तो गौशाळाना संचालको हवे जे छे ते आक्रमक मूडमां जे जोवा मळी रह्या छे। तो जे बाबत जलाराम जी गौशाळा छे तेमना ट्रस्टीओ अने जे स्वयंसेवको द्वारा आजे सवारमां रामधूम बोलावी अने जलाराम जी गौशाळा छे तेनी गायोने फरी वार रोड पर लावी हती। जो कि वारंवार जे छे ते रजूआतो सरकार द्वारा गौशाळाओनी माग न स्वीकारता जे संचालको छे ते लालघूम जोवा मळी रह्या छे। गौशाळा भांजरापुरना आजना आंदोलनना आजना दिवसे अमे जलाराम गौशाळा भाभर वती रामधूननो एक जबरदस्त कार्यक्रम राखेलो, ज्यां बे कलाक सुधी सतत रामधून बोलावेली, त्यारबाद गौ માતાઓને રોડ ઉપર છૂટી મૂકવામાં આવેલી છે। કારણ કે ગોડાઉનના તળિયા દેખાઈ રહ્યા છે, ઘાસચારો અમારી પાસે છે નહીં। ભવિષ્યની અંદર આવનારા દિવસો અતિ આક્રમક રીતે સરકાર સામે અમારે લડવું પડશે। કારણ કે અત્યાર સુધી ભારત વર્ષની અંદર રાજા કે મુખ્ય પ્રધાન એ ભગવાનનું સ્વરૂપ કહેવાય છે। મુશ્કેલીના સમયની અંદર રાજા અને મુખ્ય પ્રધાનો પ્રજાની વારે આવ્યા છે, પ્રજાની તકલીફોને એ લોકોએ મદદરૂપ થયા છે। ગૌ માતાનો પ્રશ્ન લઈ અને જ્યારે અમે આવ્યા છીએ તો મુખ્ય પ્રધાનશ્રીની એ પહેલી ફરજ છે કે આજે આ તાતી જરૂરિયાત છે ગૌ માતાને ઘાસચારા માટેની, અને તેમણે તેમની નાણાં કોથળી છૂટી મૂકવી જોઈએ। ગૌ માતાઓ માટે ઘાસચારાનો સબસિડીનો પ્રબંધ કરવો જોઈએ। જ્યારે ભારત સરકારની અંદર આજે છ છ રાજ્યોની અંદર સબસિડી મળી રહી છે ગૌ માતાઓની, તો ગુજરાત સરકાર શા માટે પાછી પાણી કરે છે? વિજયભાઈ રૂપાણી ખૂબ જ સમજદાર જીવદયા પ્રેમી મુખ્યપ્રધાન છે, પણ આજે તેઓ કેમ ચૂપ બેઠા છે એ અમારા માટે એક કોરડા જેવો પ્રશ્ન છે। ગૌ માતાઓ દુઃખી છે, આજે ઘાસચારાઓ કોઈ પણ ગૌશાળા પાસે ઘાસચારો નથી। આવનારા સમયની અંદર ગૌ માતાઓ માટે ભયાનક પરિસ્થિતિ છે। એકમાત્ર સરકાર શ્રી છે કે જે આ પ્રશ્નનો હલ કાઢી શકે છે, અને ગુજરાતના છ રાજ્યો ભારતના જે આપી રહ્યા સબસિડી એમાં ગુજરાતમાં સામેલ થાય અને ગૌ માતાઓ માટે કાયમી ધોરણે સબસિડીની વ્યવસ્થા કરે એ અમારી તાતી જરૂરિયાત છે। ગુજરાત સરકારને અમારી નમ્ર અપીલ છે, અને આવનારા દિવસોમાં આ આંદોલનને પરાકાષ્ઠા ન લઈ જવું પડે એના માટેનું અમારી એક છેલ્લી આખરી અપીલ છે।